હાય ફ્રેન્ડ્સ, બિફોર બાયોલોજી યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. આવનારા માર્ચ મહિનામાં તમે બોર્ડની પરીક્ષા આપવા જઈ રહ્યા છો. તમારો ટાર્ગેટ બધા જ વિષયમાં સારા માર્ક્સ લઈ કોઈ ફેકલ્ટીમાં પ્રવેશ મેળવવાનો છે. અહીંયા તમે બાયોલોજી વિષયની અંદર થિયરીમાં પૂછાતા પાર્ટ બીમાં 50 માંથી 50 માર્ક્સ મેળવવા માટે સેમ 3ના કેટલાક IMP ક્વેશ્ચન તમને આપવામાં આવે છે, જે તમને મદદરૂપ થશે. ચેપ્ટર 1 વનસ્પતિમાં વહન. આ ચેપ્ટરમાંથી 3 માર્ક્સનો પ્રશ્ન પૂછાશે. પ્રથમ પ્રશ્ન છે, વહનના પ્રકારો જણાવીને સાનુકૂલિત પ્રશ્ન અને સક્રિય વહન સમજાવો. બીજો પ્રશ્ન, ટૂંકનોટ લખો જલ ક્ષમતા, જેમાં તમારે જલ ક્ષમતાનું સૂત્ર, તેની વ્યાખ્યા દર્શાવવાની છે. ક્વેશ્ચન 3, આશ્રુતિની વ્યાખ્યા આપી થિસલ ફનેલનો પ્રયોગ વર્ણવો. ક્વેશ્ચન 4, તફાવત આપો અપદ્રવ્ય પથ અને સંદ્રવ્ય પથ. પ્રશ્ન 5, વાયુરંધ્રની રચના અને કાર્ય આકૃતિ સહ સમજાવો. અથવા આ પ્રશ્ન બીજી રીતે પણ પૂછાઈ શકે છે, જેમ કે વાયુરંધ્ર ખોલબંધ થવાની ક્રિયા. પ્રશ્ન નંબર 6, ઉચ્છેદન એટલે શું, તેનું મહત્વ અને પ્રકાર વર્ણવો. ક્વેશ્ચન 7, મૂળદાબ સિદ્ધાંત અથવા સામૂહિક વહન સિદ્ધાંત સમજાવો. ચેપ્ટર 3, પ્રકાશ સંશ્લેષણ. આ ચેપ્ટરમાંથી પણ 3 માર્ક્સનો પ્રશ્ન પૂછાશે. ક્વેશ્ચન નંબર 8, પાણીનું પ્રકાશ વિઘટન આકૃતિ સહ સમજાવો, જેમાં પાણીના 4 અણુમાંથી 4 OH અને 4 H+ ઉત્પન્ન થાય છે, તે પ્રશ્ન લખવાનો છે. ત્યાર પછી પ્રશ્ન નંબર 9, ફોટોફોસ્ફોરાઇલેશનની વ્યાખ્યા આપી ચક્રિય અથવા અચક્રિય ફોટોફોસ્ફોરાઇલેશન સમજાવો. ક્વેશ્ચન નંબર 10, હરિતકણમાં ATP નિર્માણ માટેનો કેમિઓસ્મેટિક સિદ્ધાંત સમજાવો. ક્વેશ્ચન નંબર 11, કેલ્વિન ચક્ર તબક્કાવાર સમજાવો. અહીંયા 3 તબક્કા, કાર્બોક્સિલેશન, રિડક્શન અને RUBP પુનઃનિર્માણ સમજાવવાનું છે. ક્વેશ્ચન નંબર 12, મધ્યફળના કોષો અને પુલકંચુકના કોષોનો તફાવત આપીને સિફોર પથ આકૃતિ સહ સમજાવો, અથવા તો તફાવત આપો સિફોર પથ અને C3 પથ. ક્વેશ્ચન નંબર 13, ટૂંકનોટ લખો પ્રકાશ શ્વસન. ચેપ્ટર 4, શ્વસન, જે 4 માર્ક્સનું ચેપ્ટર છે અને આ 4 માર્ક્સ જવા જોઈએ. ક્વેશ્ચન નંબર 14, ગ્લાયકોલિસિસ પ્રક્રિયા સમજાવો. અથવા તો આ પ્રશ્ન બીજી રીતે પણ પૂછાઈ શકે છે, ટૂંકનાટ લખો EMP પથ, અથવા તો જારક અને અજારક શોષણની શરૂઆત કરતી પ્રક્રિયા સમજાવો. ક્વેશ્ચન નંબર 15, આથવણની વ્યાખ્યા આપી આલ્કોહોલિક કે લેક્ટિક એસિડ આથવણ સમજાવો. અહીંયા બંને સમજાવવાના હોય છે. ક્વેશ્ચન નંબર 16, ઓક્સિડેટિવ ફોસ્ફોરીકરણ વિશે ટૂંકનોટ લખો. ક્વેશ્ચન નંબર 17, ટૂંકનોટ લખો ક્રેફ્ટ ચક્ર અથવા તો TCA ચક્ર અથવા તો સાઇટ્રિક એસિડ ચક્ર અને તેનું મહત્વ જણાવો. ક્વેશ્ચન નંબર 18, એમ્ફિબોલિક પથ સમજાવો, જેમાં કાર્બોદિત, પ્રોટીન અને ચરબી માટેનો એમ્ફિબોલિક પથ દોરી અને સમજાવવાનો હોય છે. ચેપ્ટર 5, પાચન અને અભિશોષણ. આ ચેપ્ટર 2 માર્ક્સનું છે. ક્વેશ્ચન નંબર 19, દાંતની રચના સમજાવો અથવા તો કૂપદંતી અને પ્રતિસ્થાપી દંત વ્યવસ્થા સમજાવો. અથવા તો આ પ્રશ્ન બીજી રીતે પણ પૂછાઈ શકે છે, જેમ કે કાયમી દાંત અને દુધિયા દાંત.
ક્વેશ્ચન નંબર 20 અન્નમાર્ગની દિવાલની પેશીય સંરચના સમજાવો. ક્વેશ્ચન નંબર 21 લાળ ગ્રંથિના પ્રકાર અને સ્થાન જણાવો. ક્વેશ્ચન નંબર 22 ટૂંક નોટ લખો. શરીરની કેમિકલ ફેક્ટરી અથવા તો શરીરની મોટામાં મોટી સહાયક ગ્રંથિ એટલે કે યકૃત વિશે તમારે ટૂંક નોટ લખવાની છે. ક્વેશ્ચન નંબર 23 જઠરમાં પાચન સમજાવો, જેમાં કાર્બોદિત અને પ્રોટીનનું પાચન સમજાવવાનું છે. ક્વેશ્ચન નંબર 24 નાના આંતરડામાં પ્રોટીનનું પાચન સમીકરણો દ્વારા સમજાવો. ક્વેશ્ચન નંબર 25 જીઆઈપી અને સીસીકેનું સ્થાન અને કાર્ય જણાવો, અથવા તો આ પ્રશ્ન પાચન ક્રિયામાં અંતઃસ્ત્રાવનો ફાળો જણાવો એ રીતે પણ પૂછાઈ શકે છે. ક્વેશ્ચન નંબર 26 ટૂંકનોટ લખો અભિશોષણ. ક્વેશ્ચન નંબર 27 પેપ્ટિક અલ્સર અને કોલાઇટિસ થવાના કારણો અને લક્ષણો જણાવો. 6 શ્વાસોશ્વાસ અને વાયુની આપણે આ ચેપ્ટર 2 માર્ક્સનું છે. ક્વેશ્ચન નંબર 28 તફાવત આપો જમણું ફેફસું અને ડાબું ફેફસું. ક્વેશ્ચન નંબર 29 ટૂંકનોટ લખો સ્વરપેટી. ક્વેશ્ચન નંબર 30 શ્વાસની ક્રિયાવિધિ સમજાવો. તેવી જ રીતે ક્વેશ્ચન નંબર 31 ઉચ્છ્વાસની ક્રિયાવિધિ વર્ણવો. ક્વેશ્ચન નંબર 32 ક્લોરિન સ્થાનાંતર અને પ્રતિસ્થાનાંતર સમજાવો. ક્વેશ્ચન નંબર 33 શ્વસનનું રાસાયણિક નિયમન સમજાવો. ક્વેશ્ચન નંબર 34 ટૂંકનોટ લખો બ્રોન્કાઇટિસ અથવા તો અસ્થમા. ક્વેશ્ચન નંબર 35 વાયુકોષ્ઠોની સ્થિતિસ્થાપકતા દૂર કરતો રોગ અથવા વારંવાર ઉથલો મારતો વૃદ્ધક રોગ સમજાવો, જેમાં તમારે એમ્ફિસેમા વિશે ટૂંકનોટ લખવાની છે. ક્વેશ્ચન નંબર 36 બેક્ટેરિયાના ચેપને કારણે થતો રોગ વર્ણવો. આ પ્રશ્નની અંદર તમે ન્યુમોનિયા વિશે ટૂંકનોટ લખવાની છે. એવી જ રીતે આ ચેપ્ટરમાંથી બીજો પ્રશ્ન શ્વાસવાહિની વૃક્ષ પણ પૂછાઈ શકે એવો છે, જે તમારે તૈયાર કરવાનો છે. ચેપ્ટર 7 દેહજળ અને પરિવહન. આ ચેપ્ટર 4 માર્ક્સનું છે અને મિત્રો 4 માર્ક્સનું ચેપ્ટર એ ખૂબ જ અગત્યનું હોય છે. ક્વેશ્ચન નંબર 37 એબીઓ રુધિરજૂથ અને આરએચ રુધિરજૂથ સમજાવો. ક્વેશ્ચન નંબર 38 રુધિરની જમાવટની પ્રક્રિયા તબક્કાવાર સમજાવો. ક્વેશ્ચન નંબર 39 હૃદયની બાહ્ય અને આંતરિક રચના આકૃતિ સહ વર્ણવો, જેમાં તમારે આંતરિક રચનાની અંદર હૃદયના ખંડો, તેમાં આવેલા વાલ્વો અને એસ એને એવી ગાંઠ વિશે વર્ણન કરવાનું છે. ક્વેશ્ચન નંબર 40 હૃદયચક્ર સમજાવી ઇસીજીના તરંગો સમજાવો, જેમાં ઇસીજીમાં પી ક્યુ આર એસ ટી તરંગો વિશે સમજાવવાનું છે. ક્વેશ્ચન નંબર 41 ટૂંકનોટ લખો મુખઘાતક રોગ અથવા તો એથરોસ્ક્લેરોસિસ અને હાઇપરટેન્શન થવાના કારણો અને અટકાવવાના ઉપાયો જણાવો. આ ક્વેશ્ચન મોસ્ટ એમ્પી છે. આ પ્રશ્ન બીજી રીતે પણ પૂછાઈ શકે છે. રુધિર પરિવહન સંબંધિત કોઈપણ 2 રોગ વિશે ટૂંકનોટ લખો. ચેપ્ટર 8 ઉત્સર્ગ પદાર્થ અને તેનો નિકાલ. આ ચેપ્ટર 3 માર્ક્સનું છે. ક્વેશ્ચન નંબર 42 ઉત્સર્જનની વ્યાખ્યા આપી નાઇટ્રોજનયુક્ત ઉત્સર્જિત પદાર્થોના પ્રકારને આધારે પ્રાણીઓનું વર્ગીકરણ કરો, જેમાં યુરિયા ત્યાગી, એમોનિયા ત્યાગી અને યુરિક એસિડ ત્યાગી પ્રાણીઓનું વર્ણન કરવાનું છે. ક્વેશ્ચન નંબર 43 મૂત્રપિંડની રચના સમજાવીને ઉત્સર્ગ એકમ વિશે ટૂંકનોટ લખો અથવા બાઉમેનની કોથળીમાં સૂક્ષ્મ ગાળનની ક્રિયાવિધિ વર્ણવો. ક્વેશ્ચન નંબર 44 માનવ મૂત્રપિંડમાં મૂત્ર નિર્માણની ક્રિયાવિધિ ટૂંકમાં વર્ણવો. ક્વેશ્ચન નંબર 45 ગાળનની સાંદ્રતાની ક્રિયાવિધિ સમજાવો. આ ક્વેશ્ચન મોસ્ટ એમ્પી છે. ક્વેશ્ચન નંબર 46 ટૂંકનોટ લખો હિમોડાયાલિસિસ અથવા તો યુરોમિયા. ક્વેશ્ચન નંબર 47 મૂત્રપિંડમાં મૂત્ર નિકાલની ક્રિયાવિધિ વર્ણવો. આ 6 ક્વેશ્ચનમાંથી મૂત્રપિંડની સાંદ્રતાની ક્રિયાવિધિ અને હિમોડાયાલિસિસ મોસ્ટ એમ્પી ક્વેશ્ચન છે.
ચેપ્ટર 9 પ્રચલન અને હલનચલન. આ ચેપ્ટર 2 માર્ક્સનું છે. ક્વેશ્ચન નંબર 48, કંકાલ સ્નાયુના પ્રકાર વર્ણો અથવા તફાવત આપો રાતા સ્નાયુ અને સફેદ સ્નાયુ. ક્વેશ્ચન નંબર 49, માનવ કરોડસ્તંભમાં કશેરુકાના પ્રકાર વર્ણવો જેમાં ગ્રીવા કશેરુકા, ઉરુષીય કશેરુકા, કટી કશેરુકા, ઉચ્છાસ્થિ અને ત્રિકાસ્થિ વિશે વર્ણન કરવાનું છે. ક્વેશ્ચન નંબર 50, કંકાલ સ્નાયુની અતિસૂક્ષ્મ રચના વર્ણવો. ક્વેશ્ચન નંબર 51, માયોસિનની સંરચના વર્ણવો. ક્વેશ્ચન 52, ટૂંકનટ લખો સ્નાયુ વિકોચન. ક્વેશ્ચન 3, મુક્તજલ સાંધા સમજાવો. ક્વેશ્ચન 54, ટૂંકનટ લખો બાયસીફેલિક, એટલે કે અહીંયા પાંસળી વિશે ટૂંકનટ લખવાની છે. ક્વેશ્ચન નંબર 55, સ્કંદ મેખલા વિશે સમજાવો. આના અથવામાં નિતંબ મેખલા પણ પૂછાઈ શકે છે. ચેપ્ટર નંબર 12, જૈવ વિવિધતા અને તેનું સંરક્ષણ. આ ચેપ્ટર 3 માર્ક્સનું છે. ક્વેશ્ચન નંબર 56, જાતિ વિવિધતાના પ્રકાર ઉદાહરણ સહિત વર્ણવો જેમાં આલ્ફા, બીટા અને ગામા જાતિ વિવિધતા સમજાવવાની છે. ક્વેશ્ચન નંબર 57, જૈવ વિવિધતાના હેતુઓ જણાવો. કુલ 6 મુદ્દા જણાવવા જરૂરી છે. ક્વેશ્ચન નંબર 58, જૈવ વિવિધતાનું મહત્વ જણાવો. ક્વેશ્ચન નંબર 59, જૈવ વિવિધતાનો નાશ થવાના કોઈ પણ 2 કારણો વર્ણવો. ક્વેશ્ચન નંબર 60, જૈવ વિવિધતાની જાળવણી માટેનો સ્વસ્થાન જાળવણી પ્રકાર સમજાવો અથવા તો સુરક્ષિત પ્રદેશોના ફાયદા લખો. ક્વેશ્ચન નંબર 61, આરક્ષિત જીવાવરણના વિસ્તારો આકૃતિ સહ વર્ણવો. ક્વેશ્ચન નંબર 62, જનીન નિધિ અથવા તો બીજ નિધિ. આ ઉપરાંત આ ચેપ્ટરમાંથી ગુજરાતની જૈવ વિવિધતા પણ પૂછાઈ શકે છે. થેન્ક યુ ફોર વોચિંગ માય વિડીયો. જો તમને મારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને નવા NCERT અભ્યાસક્રમ ધોરણ 6-8 અને 11-12 વિજ્ઞાન પ્રવાહ બાયોલોજીના વધુ વિડીયો મેળવવા માંગતા હોય તો મારી ચેનલ આજે સબસ્ક્રાઈબ કરો અને નવા નોટિફિકેશન મેળવવા માટે બેલ આઇકોન પ્રેસ કરવાનું.